पूजन विजयादशमी, उसी कारण से आज रेस का भी आयोजन किया है। अश्व पूजन हॉर्स रेस, छोटी रेवाल और सराड़ो 2 रेस रखी गई है और अश्व पूजन का आयोजन किया है। तो चलो मिलते हम मांडवी, एक घोड़ा लोडिंग कर लिया हमने, कालू घोड़ा। चलो मिलते हम मांडवी कच्छ। मित्रों આપણે આવી ગયા છીએ માંડવી બ્રિજ પર અને બધા ઘોડાવાળા મિત્રો આવે છે। આજે તો મોજ કરવાની છે। ઘણા દિવસો પછી રેસનું આયોજન કરવામાં આવ્યું છે। તો મિત્રો બનાવી રહેજો આપણા વોટ્સઅપ કચ્છ ગુજરાત ને કચ્છી બ્લોગ પર। तो फाइनली गाइस अभी हम आ चुके मांडवी ब्रिज पर। आप देख सकते हो ब्रिज, इधर वाइट नुकरे घोड़े और ऊँट भी है, आप देख सकते हो इस तरफ। हम तो रेस में आए और घोड़े तो डेली घुमाते हो दरिया किनारे, हम तो जाते नहीं नहाने के लिए क्योंकि इसका पानी खारा होता है इसीलिए। और देखो ये बाइक वाला ऐसे घूमते रहते हैं, काफ़ी घोड़े वाले हैं, ऊँट वाले हैं। तो चलो अभी कुछ नाश्ता पानी कर लेते। तो अभी कच्छ का फेमस घोड़ा, अभी ये बहुत घोड़ा मरकी में आया है, अच्छा घोड़ा है, प्योर सिंधी नस्ल का वीरू घोड़ा। आप देख सकते हो अभी भुज कच्छ से आया है। कालाबाज आप देख सकते हो दोस्तों। बहुत काफ़ी ब्यूटीफुल सिंधी हॉर्स। घोड़ा ऐसे आया, पक्की घोड़ा, बहुत ही काफ़ी खूबसूरत सिंधी घोड़ा है, देख सकते हो आप। दोस्तों लक्ष्मी घोड़ी, ये ममुआरा कच्छ से। ये दूल्हा भाई एयर का घोड़ा है, शेर घोड़ा, आप देख सकते हो दोस्तों। सिंहजी जाडेजा भाई આપણે તાળીઓના ગડગડાટથી બતાવીએ ભાઈ। માન કરશે ફતુબા રઉબા જાડેજા ભાઈ, તાળીઓ બંધ ન થવી જોઈએ। શક્તિસિંહ કાકા ખેડોઈ આપ શ્રી સ્ટેજ ઉપર પધારો અને આપનું સ્થાન ગ્રહણ। કુલભાઈ ગઢવી ભરતદાન આપ પધારો। शिवा कैफे आले फोटो भाई अले बरा चले आबाना चांदुबा जाडेजा महाराज मगे लागी मोहम्मद काकरिया आप श्री वडील पधारो અને સ્ટેજ ઉપર આપનું સ્થાન। ભાઈ પધારો, આપનું સન્માન કરશે આરબભાઈ જા। અમારા નમસ્કાર। અમારા કાર્યક્રમને ઉજળું બનાવવા માટે આપ શ્રી પોતાનું હોય એટલે એક નાચ માટેનું આયોજન છે। આપ શ્રી એ નિહાળો અને એની સાથે જેટલાય પણ પૂજા માટેના અશ્વો પધારા હોય એ અશ્વો અહીંયા મંડપની સામે ઊભા પોતાના અશ્વોને લઈ અને મંડપની સામે પધારશો અને આગંતુક વિશેષ અતિથિ વિશેષ મહેમાનોના સ્વાગત માટે પૂજન થઈ શકે। પાણી ઉપર આવી જશે, દોડનો કાર્યક્રમ કરવાનો છે, 2 દોડ છે ભાઈ, સમય ઓછો છે એટલે જલ્દીથી। મંચસ્થ મહાનુભાવોને અનુરોધ છે આપ શ્રી પધારો અને આપના વરદ હસ્તે અમે અશ્વોનું પૂજન કરવા જઈ રહ્યા છીએ। કૃપા કરી મંચસ્થ દિલુભા બાપુ લોકોને પંચામૃત આપી દો। ચાંદલો સર્વપ્રથમ અશ્વોને ચાંદલો કરીએ થી એનું પૂજન કરીએ
હરિ ઓમ આનો ભજત સાદામિદ વૃદ્ધે આસન્ન પરાયુ રક્ષિતારો દીવે દીવે. હવે અશ્વના જમણા પગ ઉપર પંચામૃત પધરાવશું. હરસવાતે તો પંચધા સોદે ત્યારબાદ અવલિપ્તારોદરાન નભોરૂપાહ પાર્જન્યાહ. વિરમદેવભાઈ બધાય અશ્વને આપતી કરજો. વિનંતી આપ શ્રી ગિરિરાજસિંહના આસનનું પૂજન કરશો. વિરલભાઈ ચંદનથી ચાંદલો કરશો, પુષ્પથી વધાવશો, પંચામૃત અશ્વના પગ ઉપર પધરાવશો, પાણીથી એને પ્રક્ષાલિત કરશો અને ફૂલની એક માળા વિરમદેવસિંહ અહીંયા વિરલ મહારાજને ફૂલની એક માળા આપી દેજો ભાઈ. હા હેરે આયો બસ તસ્માत् જગન્નાથ સર્પાહુતારેતા સામાની જગનીરે છંદા. રેવાલના ઘોડા જે કોઈ પણ હોય, નાની રેવાલના ઘોડા ભાઈ લીટા ઉપર પહોંચતા થાવ આગળ. તમારી ફરિયાદ હું પોતે કરીશ, ભલે તમને ખરાબ લાગુ. તમને રાડું પાડું. આ ઘોડાઓની દોડ છે, ગાડીઓની દોડ નથી. અને તમારા નામ લખી, તમારી ગાડીઓના નંબર લખી અને પોલીસ સ્ટેશને હું પોતે પહોંચાડીશ. હો ભાઈ, ભલે ખરાબ લાગુ. મેળામાં જોઈશે નહીં ભાઈ. પંચની ગાડી અને યુટ્યુબ વાળાઓની ગાડી સિવાય ભાઈ કોઈ પણ ગાડી મને જોઈશે નહીં ભાઈ. અને પછી કાંઈ પણ થાય ને તો એવા જવાબદાર તમે પોતે હશો. હો ભાઈ. લાલુભા જાડેજા બાપુ આપણા મિત્ર અને અશ્વરક્ષા સમિતિના આપણા મિત્ર એવા દશરથસિંહ જાડેજાના પિતા આવેલા છે. નામ પૂછા કે નો આરબભાઈ જતને વિનંતી કરું કે આપ શ્રી દશરથસિંહજીના પિતાશ્રીનું સન્માન કરશો. નનકી વછેરી છે હજી તો, હાઈટ નનકી છે પણ દોડ્યાવાળી બહુ છે. આજે બાકી જોજો મિત્રો, કદાચ જો નીકળી આવે તો નંબરમાં હશે. અને કેટલા વર્ષ થયા ભાઈબંધ? 14 વર્ષ. આટલી ઉંમરે સવારી કરે છે. વાહ, ક્યાં વાત. મિત્રો તમે જોઈ શકો છો 14 વર્ષની ઉંમરે આ ભાઈ સવારી કરી રહ્યા છે. તો આને પણ તમે જરાક પ્રોત્સાહન આપજો ને શેર કરજો લિંક વધારે કે આને પણ ખ્યાલ પડે કે મને પણ પ્રોત્સાહન મળે છે. તારો દોરો કઈ નું અરે નાની રેવાલ વાળા મિત્રોને નમ્ર વિનંતી, છેલ્લી જે પવનચક્કી છે ત્યાં આપના અશ્વોને તૈયાર કરીને પહોંચાડો, જેથી આપણો કાર્યક્રમ શરૂ થઈ શકે. પાણી ચડી જશે તો પાછળ દોડમાં આપણને